હેલો ફ્રેન્ડ્સ, હોળીનો તહેવાર આવે એટલે બધા ઘરમાં જુવારની ધાણી અને મકાઈની ધાણી તો લાવતા જ હોય છે, પરંતુ છોકરાઓ એમનેમ ખાતા નથી. તો આજે આપણે બનાવીશું મકાઈ અને જુવારની વઘારેલી ધાણી. તો ચાલો શરૂ કરીએ. મેં અહીંયા એક તપેલી મકાઈની ધાણી અને એક તપેલી જુવારની ધાણી લીધી છે. તો સૌથી પહેલાં આપણે મકાઈની ધાણી વઘારીશું. મકાઈની ધાણી વઘારવા માટે મેં અહીંયા 5 થી 6 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે અંદર ચપટી હિંગ અને અડધી ચમચી હળદર ઉમેરી દઈશું. હવે અંદર બધી જ મકાઈની ધાણી ઉમેરીને મિક્સ કરીને લગભગ 6 થી 7 મિનિટ માટે શેકી લેવાની છે. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે, જેથી ધાણી દાજી ના જાય. હવે ઉપરથી ફરીથી અડધી ચમચી હળદર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ધાણીમાં મીઠું હોય જ છે, એટલે મીઠું તમારે ધ્યાન રાખીને ઉમેરવું. હવે અંદર અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને તીખાસ માટે અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તીખાસ પ્રમાણે તમે મરચું વધઘટ કરી શકો છો. હવે ગેસ બંધ કરીને ઉપરથી 1 થી 1.5 ચમચી જેવી ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈશું. તમને જો ચટપટો સ્વાદ પસંદ હોય તો તમે 1 ચમચી જેવો આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. તો વઘારેલી મકાઈની ધાણી બનીને તૈયાર છે. ધાણીને વઘારવા માટે હંમેશા મોટા વાસણનો જ ઉપયોગ કરો. તો વઘારેલી મકાઈની આ ધાણીને તમે 10 થી 15 દિવસ સુધી એરટાઇટ ડબ્બામાં રાખી શકો છો. હવે આપણે જુવારની ધાણી વઘારી લઈશું. જુવારની ધાણી વઘારવા માટે મેં અહીંયા 6 થી 7 લસણની કળી લીધી છે, તેને વાટી લઈશું. જુવારની ધાણી વઘારવા માટે મેં અહીંયા 5 થી 6 ચમચી તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અંદર આપણે વાટેલું લસણ ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ લો રાખીને લસણને સાંતળી લઈશું. લસણને આપણે ગોલ્ડન ના થાય ત્યાં સુધી શેકવાનું છે. લસણ ગોલ્ડન થઈ ગયું છે તો હવે ચપટી હિંગ ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર ઉમેરી દઈશું અને હવે બધી જ ધાણી અંદર ઉમેરી દઈશું. હવે ઉપરથી અડધી ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ ધાણીને પણ આપણે લગભગ 7 થી 8 મિનિટ માટે શેકી લેવાની છે. ધાણી બરાબર શેકાઈ જાય એટલે અંદર અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. તો ધાણીને 2-3 મિનિટ માટે ફરીથી શેકી લઈશું. તો લસણવાળી જુવારની ધાણી બનીને તૈયાર છે. આ ધાણીને પણ તમે 10 થી 15 દિવસ માટે એરટાઇટ ડબ્બામાં સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ રીતે મકાઈની અને જુવારની ધાણી બનાવી જોજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને મારી નવી વાનગીનું નોટિફિકેશન મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.